માં જગદંબા તમે જોગણી માં કુળદેવી કરો ને સહાય, ડાડાડી દયા કર જો મારી મોગલ હાચી માં સરસ્વતી સુર ને શબ્દ આપજો, મને ગુરુવર્યા આપજો જ્ઞાન, પંચદેવ મળી રક્ષા કરો તમે બ્રહ્મા વિષ્ણુ મહે, તો માં કરણી આગી કીજ્યો પછી ધરિયો પાઉ ધરિયો પાઉ, વસી અલવેરી વાઘોરોલા દુશ્મન કરે ને ગા, એ અજો નહીં સજો નહીં ઉસાસેન સાસેન બેઠીન યો બેન પોઢે પ્રકાશે, ના જાગેન સોવેન હાલેન ડોલે ગુપંતીન ચંતે કરતી ગિલોલે, ભુજાલમ વિશાલમ ઉજાલમ ભવાની કૃપાલમ ત્રિકાલમ કરાલમ દિવાની, એ ઉદાનય પાનય છેહીન છેહીન માતન તાતન ભ્રાતન સ્નેહી, વિદેહાન દેહાન રૂપાન રેખીન માયાન કાયાન સાયા વિશેષે, એ ઉદાસીન યાસી નિવાસી સુમંડી સ્વરૂપા વિરૂપા સ્વરૂપા સુચંડી, તો કમંખાન શંકાય શંકા કહાની હરિકાર શબ્દ નિરાકાર બાની, એ નવો ધાન પ્રોધાન મુગ્ધાન બાલી કરો ધા વિરોધા નિરોધા કુપાલી, એ કરો ધા વિરોધા નિરોધા કુપાલી, એવી માજી દેવાવાળી મોગલનું સંદિધ્ય ફરી રોજની જેમ પાછી માસ તમામ મોગલ છોરું આપણે નિયમિત આવી પહોંચી છીએ, ગમે એવા કામ છોડીને અમુક તો એવા વ્યક્તિઓ છે આમાં કે નોકરી જાય તો ભલે જાય પણ આમાં ન જાય જે આવા ઈરાદા લઈને બેઠા છે માણસો, ક્યાં ક્યાંથી આવી ભાઈ, કોઈ જામકમળિયાથી, કોઈ દ્વારકાથી, કોઈ સુરતથી, કોઈ બાવળાથી, કોઈ અમદાવાદથી, કોઈ હળવદથી, ક્યાંથી આવી ભાઈ, એટલે હું આવું નહીં આ બધા હળવદથી કેટલા આવ્યા હો, મારું એમ ના માનતા, અને આપણે તેવી જીભ કહી છે કે જ્યાં સુધી માતાજી લાવશે ત્યાં સુધી આવવાનું, આવી આવી સી નહીં, કારણ કે આવી સી આપણા હાથમાં નથી ભાઈ, એના હાથમાં છે, જ્યાં સુધી લાવશે ત્યાં સુધી, તો હું તમે જ્યારે મળ્યા હોય માના ગુણગાન ગાવા માટે થઈ, અને અહીંયા સંતવાણી લોકડાયરો ભજન હરેક વસ્તુ એમાં આજમાં કલાકાર ઘનશ્યામભાઈ લાખાણી સુરતથી પધાર્યા છે, એકવાર જોરદાર તાળીના કરાથી બધાઓ, અમારે વિવેક મહેશભાઈ આ બધા એ કલાકારો, તો આપણે રોજ ના છીએ, હું નહીં દર માસે આવી જઈશ, પણ સારા એવા કલાકાર ઊંચા દરજાના, અને પાછા મોગલ છોરું છે ગ્રુપ છે અમારું ઘનશ્યામભાઈની, ગૌશાળાના બે પ્રોગ્રામ વિનામૂલ્ય કર્યા હમણાં, આપણે જ્યાં રેલી હાલતી હતી તાળીના ગળાથી વધાવો, આપણી આપણી રેલી હતી ગાયો માટે, આજનું આવું સરસ સાઉન્ડ પવન સુત લાભુદાન જેવા સાજિંદા મારા જે બહુ સારા ગણપતિ બહેરા, અને અહીંયા એ સ્થાયી થઈ ગયા છે, મતલબ એ મને કહે છે મને કે મારા લોકો કેટલાય નંબર લઈ જાય હકું પા અહીંયાથી, પણ કોઈ મને પ્રોગ્રામ નથી આપતો, એ એક દુઃખની વાત છે પાંચ માટે, મને બીજો એક વસ્તુ કીધી મને કે એક ભાઈ કાકા આવ્યા મારી પાસે, મને કે મારા તમે બહુ સારું ગાવ હોય કે, તો હું તો કે ગળગળો થઈ ગયો કે હું આટલું બધું સારું ગાઉં મને પ્રોગ્રામ નથી આપતા એમ, પણ મહારાજને પ્રોગ્રામની જરૂર નહીં પડે એવી ભગવતી મોગલ બેઠી છે સાહેબ, એટલું બધું આપી દે છે, એને એક જ ઈચ્છા છે કે માણસાને ત્યાં હું બે ભજન ગઈ નાખું એટલે મારી માટે સફળ થઈ જાય, તો એકાદે બે છંદ લઈ અને આપણે વિવેકભાઈ એને સાંભળી, કારણ કે આ હું શરૂઆતમાં 15 મિનિટ લઉં છું, બીજો મુદ્દો શું છે ખબર છે, આ સત્ય કે છો ખોટી વાત નથી, હું આનંદમાં 2-4 દિવસથી બહુ છું અઠવાડિયાથી, હમણાં કંઈક લાયસન્સ મારે એવું કંઈક કઢાવવાનું હતું, તો હું મેડિકલ કરાવવા ગયો, ઇકો અને બધું એન્જિયોગ્રાફીને બધું કરાયું, પછી ડૉક્ટર મને પાયા બહેર્યો સર્જન છે,
અને સાધુ છે પાછા. મને કહે ગોપા હું આમ તમને સાંભળું છું પણ એક સિરિયસ વાત છે. મેં બોલો. મને કે તમારી બે નડી બ્લોક છે. મેં કેટલી નડી કેટલી આવે કીધું કે પાંચ આવે. ત્રણ તો ચાલુ હોય ને સાહેબ. તો એ કે ગોપા સિરિયસની વાત છે, આમાં દુઃખ હસવાની વાત નથી. બે નડી એટલે બહુ મોટી વાત થઈ. મેં સાહેબ તમારી નડી બધી કમ્પ્લીટ છે કે હા મારે બધી ચાલુ છે. મેં તમે કોઈ દિન નહીં મરો કે મરી જઈશ ને તો પછી શું વાત ગુડશે. કોઈ દિન ન મળવાના હોય સાહેબ તો નડ્યુંની માથે ઘૂટશે. મારી તો આજકાલ પમદી વહેલા પણ મારી પાસે એવી માં છે સાહેબ, પાંચ નડ્યું બંધ હોય ને સાહેબ તો એ આપણા પગલા ભરાવે એવી છે મોગલ. એટલે મને નડ્યુંની ચિંતા નથી. હિંમત આવી હતી મને. મેં તો ફોન કર્યા ઇન્સ્યોરન્સ વાળાને. મેં તો ભાઈ મારા પૈસા ત્યાં રાખજો. હું ગમે તારે મળવાનું કીધું. મેં અમારા ઘરે કહી દીધું એને કે ભાઈ તાત્કાલિક ન હોય પણ તમે તૈયારી તો કરો પૈસાની. હું બધા નંબર આપી દીધા છે ઘરે ચેકબુક. મેં તો આ બધા અહીંયાથી વીમા લઈ લેજો ફટાફટ. શું હે ખબર પડે એટલે વાંધો નહીં આવે. હક્કા તારું હલી ગયું પણ પાંચ મિનિટ માટે માને યાદ કરું મોગલ ને. એવી ભગવતી બેઠી હોય ત્યારે તમારા મળે એ માણી પર ગાંઠિયા પોયા ખોલું
ਮਾਨ ਚਿਤਵਾ ਕੇ ਬੋਲ ਲੈ ਅਜੀ ਇੱਕ ਮਤੀ ਮਾਨ ਤੇ ਰਾਮ ਸੱਚ ਨਹੀਂ ਤੁਮਾਰ ਇੰਨਾ ਮੁੰਡਾ ਨਾ ਜੁਲ ਸੇ ਸਾਂ ਸਾਂ ਨਦੀ ਹੋ ਨਿਤ ਭੈਰ ਵੀ ਮੰਦਰ ਰਤ ਮੰਤ ਤੇ ਕੰਮ ਖੰਮ ਪਾੜੇ ਨੇ ਕੋਈ ਗਮ ਤਾਈ ਨਹੀਂ ਤੁਮਾਰ ਇੰਨਾ ਮੁੰਡਾ ਨਾ ਜੁਲ ਆ ਦਸ ਗਾਣੀ ਕਿਚੂ ਜਗ ਧਾਨ ਕਲ ਗਨ ਗੁੰਡ ਮਾਲ ਮੰਡ ਮਾਲ ਧਾਨ ਕੰਮ ਧਾਨ ਸੇਤ ਜੋ ਇੱਕ ਗਮ ਪੰਜ ਨਹੀਂ ਨਮਤ ਮਾਤ ਇੰਨਾ ਜੁਲ ਦੇ ਮੁੰਡਾ ਨੇ ਨਦੀ ਨਹੀਂ ચાર ગાઉં ને તો ગમે એવી નડિયું ખુલી જાય એટલે મને ખબર પડે આ તાગા છે છંદમાં હો એ નીકળી જાય હો એટલે બહુ આનંદની વાત છે આજ માસ રોજ ધારીથી વધુમાં મોગલચૂરો આવી જાય છે એક નક્કી થઈ ગયું અમાસના દિવસે માના ગુણગાન સાંભળવા કલાક બે કલાક જવું વાહ અને એવા એવા મહેમાનો આવ્યા છે ભાઈ અમારો નિશાળ વ્યાસ હું ગુજરાત મારું ગુજરાત તમામ કલાકારોના ઇન્ટરવ્યુ લઈ ચૂક્યા છે મેતાળીના ગુજરાતથી બધાઓ પોતે મોગલ છોરું છે બધાઓ સહદેવસિંહ વાહ જય હો તો જાજો ટાઈમ નહીં લેતા શરૂઆતમાં આવી થોડી વાર પછી પાછ મજા આવશે માધુરભા હું વિવેક ચાખલાને કહું ચાખલા ને ભાઈ છાંચલા ચાખલા એટલે પગ થાય એવું વિચારતો હતો છાંચલા વાહ એ મારા સાસરામાં ત્યાં હો જેવો તેવો માણસ નથી હું જ્યાં પહેર્યો હોય ને એ કમ્પ્લેટ હોય બધું અદભુત છે બધું સાહેબ મારું મોહાર છે બે ત્રણ જોક છે કીધું મજા આવશે તમને
કંઈક ને કંઈક કોક દિવસ નવું એકાદે બે જોક્સ મારે લાવવા રોજામાં નક્કી છે, ગમે એટલી આવું, પછી કોક ના હોય ભલે ગમે ના હોય પણ હું લઈ આવું છું. મારા મામા છે એ કોઈથી ખીજાતા નથી સાહેબ, જિંદગીમાં કોઈથી ખીજાણા જ નથી. મને એક વાર થયું કે એકવાર મારા મામાને ખીજાવા છે પણ ખીજાતા જ નથી, શું કરી લેવું સાહેબ. મને યાદ છે હું 15 વર્ષ પહેલાની વાત કરું છું, અમદાવાદ નોકરી કરતો હતો ને હું ગયો ગામડે મારા મામાને યાદ, એટલે મારા મામાએ પૂછ્યું બેટા શું કરે છે ત્યારે અમદાવાદ, મેં કીધું દારૂ પીવું છું નકરો. સાબાસ બેટા, અત્યારે તારી ઉંમર છે બેટા પી લે, લગ્ન પછી મારા દીકરા નહીં પીવા, મારા દીકરા શું અત્યારે પી લે, ખીજાણા નહીં. કે મામાને લાફો મારો જીવ પણ ન ખીજાણા. બીજી વાર ગયો હું અમદાવાદથી પાછો, મને કે બેટા અત્યારે તું શું કરેશ, મામા નકરી ચોરીઓ કરું છું. સાબાસ બેટા, પોલીસવાળાના ડંડા તું ખાઈ મારા દીકરા મારું કામ નહીં હું, અને વંડ્યું તૂટે ભેગ બેટા હું અત્યારે કલેજી પૈતા જ નહીં થાય ચોરીઓ બેટા, સમય હોય ગયો. પછી સીધી વાત ત્રીજી વાર ગયું, આ વખતે એવું કહું તો ખીજાય જ તે. હું મને કે બેટા અત્યારે શું કરેશ, હવે અત્યારે અમદાવાદમાં બધું નકરો જુગાર રમું છું મામા. સાબાસ, એમાં પન્નું લાગી જાય ને બેટા તો બેડો પાર થઈ જાય, કોક દીકરી શું એ સારો ધંધો ત્યાં ભેગલો, મારા દીકરા રમી લઈ જાય તારો સમય છે ત્યારે પણ ન ખીજાણા, તો ન જ ખીજાણ એમ હું ખીજાણો. મેં તો મામા છો કોણ છો, મામા ન ખીજાણા. એ ગામમાં અમારે એક જ દુકાન હતી મારા મામાની, એક જ દુકાન સાહેબ, અને એક જ ભણેલા આખું ગામમાં ભણ, કોઈ આદમ 70-80 પહેલે વાત કરું છું, કોને ભણતા ગણતા તો આવડે હો સુધી, હા ત્યારની. આ તો મને કહે ને મારા મારા દાદા નાના તારે ખબર પડે કે ભાઈ આ યુગ એવો હતો ત્યારે ભણતર હતું જ નહીં. 60-70 વર્ષ પહેલાંની વાત, મારા દાદી મને વાત કરતા, મારા કાકા મને વાત કરે, મારા મામા મને વાત કરે, મારા નાના મામા વાત કરે કે બેટા આપણે એક જ દુકાને ટાણે આપણા ગામમાં. તો મુદ્દો શું હતો ખબર હે, કઢવી શું પૈસાનો દીકરો. તો મારા બાબા મને બુદ્ધિ આપી છે, હમણાં કરોડોપતિ બોલતો હતો, કોણ કરોડોપતિ. તો મેં તું તીસરા સવાલ 5,000 રૂપિયા કે લઈ જાય, ભાઈ કે 5 નો આવે, મેં તો કે 30-40 આવે એમ કીધું. ત્રીજો સવાલનો કિંમત કીધું, ભાઈ મારો કરોડોપતિ કીધું, હું 3,000 કહું કીધું. મેં બનાવ્યું મારે હો જ કહેવા કીધું, તમારે શું વાંધો હે. એટલે મારા આ મારા જોક્સ છે. હા તો મારા મામાની એક જ દુકાન અહીંયા, હવે સાહેબ મુદ્દો શું, કોઈ ભણેલા નહીં ટાણે. હા સત્ય કીધો હું ક્યાંય, હું મેં કીધું કોઈ દિવસ ખોટ નથી બોલતો, કોઈ દિવસ સત્ય ગત. એક જ દુકાન, કોઈ ભણેલું નહીં, પણ જ્યારે બધા નામા લેવા જાય દુકાને પછી હિસાબ કરાવવા જાય, 12 મહિને હિસાબ થતો હિંમત છે ખબર ને, એટલે 12 મહિને પછી ઓલા જાય બિચારા, બાપુ કેટલો હિસાબ થયો, બેસ બેટા બેસ, ચોપડો કાઢે, જો બેટા 400 રૂપિયા થયા. 400 રૂપિયા કેવી થયા બાપા, એટલા બધા સાંભળ, જો સાંભળજે, 150 રૂપિયાનો ગોળ અને ગોળનો 150 રૂપિયો, 3 થયા બેટા, 1 રૂપિયો 2 વાર ગણાવે, 2 રૂપિયાની ચા અને ચા ના 2 રૂપિયા, 4 થયા બેટા, 200 રૂપિયા નામાના નામાના 200 રૂપિયા થયા બેટા 400. એટલે કે હા બાપુ થઈ ગયા, બસ બેટા. તો કે બાપા અમારે અહીંયા કપાસ પડ્યો છે, જોખી જાઓ, આખા રૂમ ભર્યો ને કપાણી ટણે, તો જોખવાઈ જ જાય, ગણતા નહીં આવડે, બીજો કોઈ ગણતા ન આવડે. પછી કપા જોખવા જાય, ગણે શરૂઆત કરે, એ આ લાભ એટલે 1, આ 2, એ આ 3, આમ કરતા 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 55 સુધી પૈ ગયો, ઠીક, આ 55, એ આ 56, એ આ 57 અને એ 28, સીધા 30 મિનિટ ઉતરી જાય. ઓને ખબર ને પડો, એ આ 29, આ 30, માન 55 કપા થાય. કે બાપુ આખો રૂમ ભર્યો તો ને જો બેટા, આ કાંટો તારું રાખે મારું રાખે બેટા, તારે સામે ગીણા બસ, કોઈ દી 2 પૈસા થવા દીધા નહીં ગામડા નું, મરી ગયા મામા, મરી ગયા. આ દુનિયામાં બધાને મરી જવાનું છે, વહેલું મળું. દાદી માથે કૂટશે નહીં સાહેબ હું, એટલે આપણે હાસ્યના રસના બેતાબ બાદશાહ ઘનશ્યામ ભાઈ પણ છે, પણ એકવાર સંતવાણીનો દોર આપણે લઈ લઈએ વચમાં, મારા જે બહુ સારી એવી સંતવાણી કરી એ આ પછી વિવેકુભાઈ છાંચલા, હે તો જોરદાર તારીના ગળગાથી બધા વિવેકભાઈ છાંચલા, વાહ અઘરું.